पौधा लगाते समय 968 पौधे हैं, 6 महीने के बाद नया बच्चा रखा तो फिर 968 और 968 आपके लगभग 1800-1900 पौधे हो गए। अब आप खाद 968 को दे रहे हो लेकिन वो बच्चा भी बढ़ रहा है, तो अगले साल की जो फसल है वो इस 45 रुपए में ही चल गई 6 महीने, क्योंकि आपने 6 महीने में बच्चा रख लिया है। माल कटिंग आएगी 10 से 11 महीने में, तो जो 5 महीने इसने हाइट हेल्थ ली वो इसी 45 रुपए में ही खाया, यानी जुड़वाया आपको इधर। अब ये जब कटेगा, पहला जब हार्वेस्टिंग होगा तो ये 5 से 6 महीने का होगा, फिर 6ठे महीने में इसका बच्चा रखेंगे और ये थर्ड खड़ा है, इसका लूम कट रहा है। अब ये साइकिल आपको समझ में आई कि ये पौधा खड़ा है जब 6 महीने में रखा, अब ये जब कटिंग पे आया इसकी हाइट हेल्थ 6 महीने की हो गई कि जिस दिन कट रहा है उस दिन तीसरा रखा, तो एक 6 महीने बीतने के बाद आपके खेत में 2 बच्चे हमेशा रहेंगे और एक बाप रहेगा जो रिवर्स होकर उसको भोजन देता रहेगा, इसलिए अगले साल का आपका फर्टिलाइजर का खर्चा कम होगा। तभी वो 6 महीने में नया आएगा। पहले साल 8 फीट पे फल आएगा, 8 फीट की हाइट पर लूम आएगा, दूसरे साल 9 पे आएगा, तीसरे साल 10 पे आएगा। टेका भराना पड़े, पहले साल टेका लगाना पड़ सकता है, बाद में टेके की आवश्यकता नहीं। रोबेस्टो वो चलेगी नहीं इंडिया में, रोबेस्टो आती है आपका, केवेंडिस आती है। नहीं रोबेस्टो मैंने वही थी ट्राइबेस पर, उसकी हाइट कम था, लूम जीवा नहीं जा रही इतनी ही थी। हाँ, तो जितना चौड़ा ग्राफ रखोगे उतनी हाइट कम रहती है, जितना पतला ग्राफ रखोगे उतनी हाइट बढ़ती है। रोबेस्टो में क्या होता है, जब पवन के आता है तो उसमें वो टिका हो जाता है, पहले साल टेका लगाना पड़ सकता है, दूसरे साल हाइट बढ़ेगी तो भी मैं बोल रहा हूँ टेका नहीं लगाना है, थर्ड ही बढ़ जाएगा ना, खुद ही बढ़ जाएगा, जब 45 इंची 40 इंची 50 इंची थर्ड रहेगा, उसको टेका लगाओगे कैसे, आप खुद उसको पकड़ के चढ़ोगे तो भी नहीं गिरेगा, लाम में नहीं गिरेगा। मैंने लिया था नाम पर, तो मेरे तो क्या मुझे इस साल दिया था, पाली कम था तो किसी ने जला दिया खेत पूरा। इसमें एक ही मुद्दा है, पानी आपको चाहिए, कॉम्प्रोमाइज नहीं होगा, पानी का झटका दे दिया 8 दिन का वो उसका डैमेज पन कर देगा, फिर मजा नहीं आएगा। केले का या केला तो होगा इधर, पर वो प्रॉब्लम मार्केट का है, बेचना कहाँ तकलीफ वही है। पहले ही बताया आपने, तो बताया आपने पर आज उदयपुर ने खरु ना डूंगरपुर ने केवा तो मारी बात सांभळो, आज बलराम भाई कहे छे के 8 रुपए तो भाव ओछा ओछो है, अने आपने कदा थी खेड़ो वाळो के 12 रुपए दूडो આપણે જેટલા જણા બેઠા છે અત્યારે આપણે લાઈન થી જો વાત કરીએ ને લાઈન થી તો સીધી વસ્તુ છે, આપણને જો ઇન્ટરેસ્ટ છે કેળા તરફ જવાનો અને ખાલી કેળા વેચવામાં જ આપણે અટકી છીએ, તો આજ આપણે અહીંયા જેટલા જણા બેઠા છે એનો સરવાળો કરો, કેટલા એકર કેળા થઈ શકે એમ છે, ગામને ભૂલી જાય બીજા વ્યક્તિને ભૂલી જાય, અત્યારે આપણે જેટલા બેઠા છે ઇન્ટરેસ્ટેડ છે કેળામાં, અને આપણે ટોટલ જે છે કેટલી જમીન છે કે જેની અંદરમાં કેળા કરી શકી, 50 એકર લેન્ડની અંદરમાં કેળા અત્યારે થઈ શકે, તો તમે જે કહો છો ને કે કેળા થઈ જશે, આવશે કોણ લેવા, કે ત્યારે આવશે કે નહીં આવે, તો અત્યારે જ બેઠા છે અને તમે કહેતા હોય તો અમે જાશું પણ નહીં, સમજો વાતને, અમે 20 વર્ષથી આ જ કામને આ જ લાઈન ઉપર ચાલીએ છીએ, પ્લાન્ટ વેચવા ખાલી ગાઈડલાઈન આપવી એ આખી અલગ બાબત છે, અને જો પોદા વેચવામાં રસ હોય તો 2000 ની સંખ્યાના ખેડૂત હોય ને અહીંયા જવાય,
20 જણા કે 25 જણા અહીંયા જઈને તો શું પોદા વેચી શકવાના હતા તમે, સમજો વાતને. આજ દુનિયાને જોઈએ છે કંઈક અલગ, દેખાડવું છે કંઈક અલગ, એમાંથી જાજા માણસો મળે અને વેચાણ થઈ શકે. પોતાની ટીસ્યુ કલ્ચર લેબ છે, 2 કરોડ પોધા દર વર્ષે બનાવે છે. અને એમ કહે છે કે ગવર્મેન્ટની ગાઈડલાઈન નહીં ચોકડી મારો, 2 વર્ષે કેળા કોઈ દિવસ બંધ નહીં કરી દેવાના. તમે શું કીધું કે કેળા પહેલા વર્ષે 25 કિલો આવશે, પછી એનાથી નીચે નીચે જશે ને, એમનો કહેવાનો ભાવાર્થ અલગ છે. એમ કે પહેલે 25 આવ્યું, બીજા ત્રીજા વર્ષે 28 અને 30 આવવું જોઈએ. જો એ નથી થતું એનો મતલબ આપણને કેળાની ખેતીમાં હજી કાંઈક ઘટે છે, કાંઈક આપણે સમજવું ઘટે. આજની તારીખે 10 વર્ષ 11 વર્ષ સુધી જો કેળા ચલાવવા હોય તો એ કેળા એ જ પ્લાન્ટની અંદરમાં ચાલી રહ્યા છે જે લાઈવ આપણી પાસે છે. ઓછામાં ઓછા ખર્ચે વધારેમાં વધારે પ્રોડક્શન આપણે એમાંથી કાઢીએ છીએ લાઈવની અંદરમાં. એ જે એમની પાસે એક્સપિરિયન્સ 20 વર્ષનો છે, એ એક્સપિરિયન્સ અહીંયા દેવા આવે છે. કેળા 100% પરચેસ કરી લેશે, પણ એના માટે આપણી પાસે એક જ વસ્તુ હોવું જોઈએ કે મને કેળાની ખેતી આવડતી નથી. આપણે કોરીપાટી થઈને જો સમજીએ, એક્સેપ્ટ કરીએ, તો 100% આપણે એ જે કરવા માંગે છે એ કરી શકશું. પહેલું વર્ષ તકલીફ રહેશે, બીજા વર્ષે આપણે એના કરતા જાજા નિષ્ણાંત થશું, કારણ કે આપણને અહીંની આબોહવાની પણ ખબર હશે જે એમને ખ્યાલમાં નથી હોતો. આપણું કામ છે કેળા વાવી, સારી ક્વોલિટી બનાવી અને એમને દઈ દેવી, એ પછી જ્યાં એમને કરવું હોય એ કરે. હું જે કહેવા માગું છું એ, ઘણી વખત શું થાય, આપણે બધા જે બેઠા હોય ને, આપણે અહીંયા બેઠા બેઠા વાત કરી, એકચ્યુઅલી તો સરકારને આ કરવું જોઈએ, મોદી સાહેબે આમ કર્યું હોત તો સારું હોત. વાત એકચ્યુઅલી આપણી સાચી જોઈએ, કારણ કે આપણા એરિયાની છે, પણ એ આપણા હાથમાં નથી કે એ એવું કરી શકે. આપણા હાથમાં એટલું છે કે આપણી પાસે જેટલું છે એમાં પહેલું પગથિયું કેમ લઈ શકી. તમારે ત્યાં અહીંયા બટાકાની ખેતી થાય છે, કોઈ એક વ્યક્તિ એવો હશે કે જે બટાકા લઈ આવ્યો હશે? પહેલાં બટાકાની ખેતી નહીં હોય, કોક લઈ આવ્યો તો એને તકલીફ પડી હશે, એની તકલીફ આપણે નહીં જોઈ હોય, ત્યાં તો હસી મજાક થતો હશે, આને શું ખબર પડે બટાકા અહીંયા થોડા થાય. એ સક્સેસ ગયો હશે ને, એના ખીચામાં પૈસા એવા હશે ને, પછી કોઈને કેવું નહીં પડ્યું હોય, પછી ધીમે ધીમે બટાકા વધી ગયા હશે. યસ, બરાબર છે, બિલકુલ. એ જ આજ હું તમને જે કહેવા માગું છું ને, એ જ કહેવા માગું છું કે જો આપણે ખાલી 2-5 એકરમાં ખેતી કરીએ ને, તો એને ન કહી શકીએ કે આવો ને લઈ જાઓ, તો આપણે એના એ જ કરી શકીએ, અથવા તો આપણે દેખાડી દઈએ કે આ જગ્યા છે. एक संख्या होगी तो गाड़ी की लोडिंग हो जाएगी, वरना आपको रास्ता दिखा देंगे कि कहाँ बेचोगे. આપણે એમ ધારી કે 100 એકર કેળા થઈ જાય, જો 100 એકર કેળા થઈ જશે ને તો બલરામ એકલા નહીં, આવા બલરામ જેવા બીજા 10 જણા આવશે. કે બધા ક્વોલિટી ક્વોન્ટિટી અને સાથે જોઈએ છે. આ જો મળી જશે તો ગમે એવા વેપારી છૂટશે, કારણ કે બધાને માલની જરૂર જ હોય. કંપનીએ શું કમાવી એને ગ્રુપ મળે. યસ, એ તો બરોબર. આ તરબૂચના વેપારીનો 50 ગણા આવી ગયા. હા, એટલે આ પોષણનો ભાવ જ જોવો. હા, પોષણ સર ભાવ, તરબૂચનો કેમ ડબો થઈ ગયો? કેવા ફટાફટ છે, બધી કપાત હતી એ બંધ કરી, એક્ચ્યુઅલ આપણી એકતા રહી ને તો આપણને બધું મળશે, ભાવે આપણને મળશે, વસ્તુ આપણને મળશે. આપણે બીજા ઉપર ડિપેન્ડ થઈ જશું તો એકચ્યુઅલમાં આપણને કંઈ નહીં મળે. મેઇન જરૂરિયાત જે છે એ આપણી એકતાની છે. આ 10 જણા કે 15 જણા બલરામભાઈ એમ નથી કહેતા કે મને આપી દો, એ એમ કહે છે કે તમારા જ ન્યૂ જનરેશનમાં તમારા નવા છોકરાઓને કહો કે જે અમારી સાથે રહીએ અને આ જ ધંધાને શીખી જાય, તમારી જ વસ્તુને તમે પોતે સેલ કરો. અહીંયાથી સેલ થઈ કેમ છે, જ્યાં સુધી તમારામાં વિશ્વાસ નથી કે એ સેલ ક્યાં કરશું, ત્યાં સુધીની પૂરી ચેનલ, પૂરી લાઈન, પૂરા ડીલર બધું જ તમને આપી દઈએ. અને સારી ક્વોલિટી બનાવતા હોય તો એક્સપોર્ટ વાળાને લઈને આવીએ, એ લોકોને તો કન્ટેનર મોડે જોઈએ છે મટીરીયલ. બરાબર, અવેલેબિલિટી છે ક્યાં? ક્વોલિટી જોઈએ.
ક્વોલિટી જોઈએ. એટલે આપણે આપણો એક્સપોર્ટ ક્વોલિટી 100 એકર જો કેળા થઈ ગયો તો ભયો ભયો 100 એકર કેળા થઈ ગયા તો ભયો ભયો બધું આવશે અહીંયા. ક્વોલિટી ક્વોન્ટિટી ક્વોન્ટિટી બે જુએ ક્વોલિટી એક્સપોર્ટ ક્વોલિટી ક્વોલિટી કેમ બનાવવી ક્વોલિટી કેવી રીતે પૈસાને બચાવવા એ એમનું કામ છે એ આપણે શીખવાડી શકે. એક વાર એક વર્ષ માટે થઈને ગાઈડલાઈન થી લઈ બધું આપી શકે. એક વાર આપણને આવડી ગયું છે ક્વોલિટી તો આપણે પેદા થઈ ગયા. હવે માર્કેટ જ ખાલી ઘટે છે. બે વર્ષ સુધીમાં ક્વોલિટી બનાવતા શીખી જાય અને માર્કેટ એમની પાસેથી બે વર્ષ સુધી લઈએ કે તમે આને વેચી દો અમે તમારી સાથે અમારા તરફથી પણ માણસ રાખીએ ક્યાં વેચવું કેમ વેચવું કેવી રીતે કરવું એ પણ એમાંથી નફો કમાય આપણે પણ એમાંથી નફો કમાય. ધીમે ધીમે જેમ આ જ વસ્તુને આપણે પોતે એડોપ્ટ કરી લઈએ છીએ તો બીજા 5 વેપારી પણ આવશે. આજ બટેકા છે તો બટેકા લેવા વાળા આવશે. બટેકા છે જ નહીં તો બટેકાની વાત કે બટેકા લેવા વાળા કોઈ દિવસ આવી શકવા નથી. અને કેળા નથી કેળા હશે તો કેળા વાળા આવશે. જ્યાં સુધી આપણને મગજમાં થોડું શંકા છે કે ભાઈ થઈ ગયા પછી ક્વોન્ટિટી લઈ કોણ જશે તો ત્યાં સુધી પોતે હાજર છે કે એ વસ્તુને વેચવા માટે બેઠા છે આપણી સાથે. અને બીજું આપણે કેળાનો વિસ્તાર જે છે ને 1000 એકર કેળા રાજપીપળા ગાંધીનગર થાય એને પ્રશ્ન નથી વેચવાનો. ભોસણક્ષમ ભાવ દરરોજ ના રોજ ના ભાવ બહાર પડે છે. બુરહાનપુર થી અમને રોજ અમની પાસે આવી જાય. બુરહાનપુર થી જે ભાવ પડે છે રોજ ના યુપીમાં ત્યાંથી ભાવ બહાર પડે છે. બુરહાનપુર રોજ ના રોજ એવરી ડે અને આજનો શું ભાવ આજનો શું ભાવ બધું બલરામભાઈ પાસે આવી જાય છે અને એ પ્રમાણે એ લોકો ખરીદી કરે છે. એમ નહીં કે હવે અહીંયા તમારા કેળા તમે 2 રૂપિયા હું વચ્ચે લઈ લઉં એવું ભાવના જ નથી. નહીં તો એક વસ્તુ તમે વિચારી લો પ્રતિભાઈ આ બધાને કહું છું. પ્રતિભાઈ હું જુઓ જે ટીસ્યુ કલ્ચર વાળો હોય એને શું ઇન્ટરેસ્ટ હોય મને કહું મારા છોડવા કેમ વેચાય વધારે બરાબર ને. આ ભાઈ એમ કે છે કે એક વખત તમે કેળાનું ટીસ્યુ કલ્ચર વાવો અને 20 વર્ષ સુધી ભૂલી જાઓ કે મારે બીજું કેળું વાવવું હોય તો એ ટીસ્યુ કલ્ચર વાળો એમ કહી શકે ખરું કે કેટલા દસ ગણા કેળા ત્યાં સુધી ભૂલી જવાના 2 વર્ષે તમે કટ કરી નાખો 10 ગણા કેળા અહીંયા વેચાય એટલે વેચવાના છે. એ આપણને પદ્ધતિ શીખવાડે છે કે 20 વર્ષ સુધી તમે ચલાવો કેળાને એ કેળું થાકશે નહીં એટલું એટલું ઉત્પાદન લીધા રાખશે અને 6-6 મહિને અને ઈ 20 વર્ષ કેળું ચલાવવા માટે થઈને 1 એકરમાં જે અત્યારે બધા વાવે છે 5x5, 5x6, 6x6 એમાં જે 1700-1800 કેળા લગાડવા પડે છે એની જગ્યાએ 1000 કેળા જ લગાડવાના થાય છે. પ્લાન્ટ ઓછા લગાડવાના પ્લાન્ટ ઓછા લગાડવાના છે એમાંથી આઉટપુટ આપણે કાઢવાનું છે. બરોબર જે એક્ચ્યુઅલી નીડ છે. બરોબર આ 10 વર્ષ કેળાને 20 વર્ષ કેળાને ચલાવવા છે એનો ગ્રાફ મોટો પહેલેથી વિચારીને ચાલવું પડે. 1000 પ્લાન્ટ લગાડવાના તમારે 5 વર્ષ જ ચાલવું છે તમારે 10 વર્ષ સુધી ચાલવું છે તમારે 20 વર્ષ જેમ લાંબા ગાળે ચાલવું છે. એટલે પાંદડું જે નવું આવે છે ને એ પાંદડું રોટેટ થઈને આવે છે એટલે સૂર્યની રોશની જે છે 100% પાંદડા ઉપર પડે નીચેની જમીન ઉપર ના પડે. પાંદડા ઓવરલેપિંગ નો થાય એટલે જે સન હાર્વેસ્ટિંગ જોઈએ એ 100% પડે. આપણે સૂર્યપ્રકાશ મળી જાય જેટલો સૂર્યપ્રકાશ વધારે મળવાનો છે પ્રકાશસંશ્લેષણ ક્રિયા થવા ક્રિયા સોય સોય ઠીક છે. બરાબર નવું નીકળ્યું છે મોબાઈલ માં કે એના થર્ડ માંથી રેસા કાઢીને ફેક્ટરી માં જાય છે એ શું રેઝિન જ છે એની અંદર ફાઈબર જ છે. એટલે ફાઈબરના ઘણા બધા યુટિલાઇઝેશન છે ઘણા બધા ઉપયોગ છે. કપડા બને એની અંદરમાંથી પેપર બને એની અંદરમાંથી ઘણી બધી વસ્તુ બને. એ નવી સિસ્ટમ આવી કે એની સિસ્ટમ નવી નથી પહેલા પણ આ બધી વસ્તુઓ થતી પણ કેળામાંથી નહીં બીજી પ્રોડક્ટમાંથી થતી. અત્યારે હવે એક વસ્તુ જે છે કેળામાંથી થાય છે. અને જનરલ આપણે શું કરીએ છીએ કેળા વાવતા હોય તો એક લૂમ રાખી લૂમ કાપી પછી જે થોડું બેબી પ્લાન્ટ આપણે રાખ્યો હોય આપણે પોતે જ એ જે
મધર પ્લાન્ટ છે જે મેઈન પ્લાન્ટ હતો એને આપણે હવે તો કઈ કામ નથી આપણે એને કાપી નાખીએ બેઝિકલી શું કર્યું આપણે આપણે જે છે અહીંયા ફંગીસાઇડને અને બધાને જે છે આવતા આપણે કઈક આખું રસદાર છે રસ કીટકથી લઈને બધા જે છે અહીંયા હુમલો કરવા માટે તેને આવશે એકવાર કાપ્યું એટલે અને હવે જે છે આપણે કામ તો છે ને આધારે કરીએ કોઈ કન્સલ્ટન્ટ આપણે લખાવી દઈએ એના પ્રમાણે એટલે ફિક્સ જ છે કે કટિંગ કરો એના પછી આટલા આટલા પ્રકારની દવા અને સ્પ્રે જરૂરી છે એટલે આપણે સ્પ્રે ને દવા ઓરી પાછા નાખીએ જેના કારણે દવા આપણે ને આપણે જે છે ત્યાં દર્દને આમંત્રણ આપ્યું ઊભું કર્યું ભાઈ આવો અને એના પછી આપણે ને આપણે ઓરી પાછું એમાં ખર્ચો કરીને દવા દારૂ કરીએ છીએ એકચ્યુઅલ આપણે હોય જો કે માનવતા તો હવે ધીમે ધીમે ઘટતી ગઈ પણ જે નેચર છે એ શું કહે છે એક ઝાડવું પછી કેળા હોય કે કોઈ પણ પ્રકારનું ઝાડવું હોય તમે તમારી આજુબાજુમાં કોઈ ઝાડવું જોજો જે મૃતપાય અવસ્થામાં ઝાડવું આવે છે એ એની ટોટલ એનર્જી જે છે એ આજુબાજુમાં જે એના મૂળિયાને રિલેટેડ નજીકમાં છે એને 100% આપી દે છે પેલા પાંદડા વયા જશે પછી ડાળી વઈ જશે એમાંથી જેટલો રસ છે જેટલી એનર્જી છે એ બધું દઈ દે છે એ લેવા નથી દેતો સાઈડમાં દઈ દે છે માણસ એક જ માત્ર એવું છે કે કોના ખીચામાં કેટલું છે એનું લઉં બાકી ટોટલ વસ્તુ એવી છે કે જે એકબીજાને અદાન પ્રદાન કરે છે પોતે જીવિત છે ખાય છે એની કેપેસિટી પૂરી થઈ ગઈ છે તો એના પછી કોઈને રોકતું નથી એ અમુકના એકબીજાને સ્પ્રેડ કરે છે પોતાના બેક્ટેરિયા બીજા જે છે એને દેવા માટે થઈને પ્રેરાય છે અહીંયા આપણે આનું કઈ કામ નહોતું એને લૂમ આપી દીધી પૂરેપૂરી એના પછી એની એનર્જી જે રહી એ એના છોકરા માટે થઈ છે એ ટોટલ એનર્જી એના છોકરાને આપે છે હવે થાય શું આને કાપો દવા નાખો એટલે કે આને બચાવો હવે કઈ બીજું આમાં આવે નહીં હવે આને તો વિકાસ કરવા માટે હતું નહીં કઈ એટલે હવે આને વળી ફર્ટિલાઇઝર આપો આનો વિકાસ કરો ફર્ટિલાઇઝર લઈને બેઠું છે એને દેવા જાય છે આપણે એને કાપી છે કાપી ફંગીસાઇડ માટે થઈને દવાઓ છાંટી ફરી પાછું ફર્ટિલાઇઝર દીધું અને પછી કટિંગ મફત તો થતું નથી એને ઉપાડીને ફરી બહાર લઈ ગયા એટલે લેબરી ચડાવી દીધી આપણને એક્ચ્યુઅલમાં સિસ્ટમ દેવામાં આવી છે મારી દવા કેમ વેચાય મારું ફર્ટિલાઇઝર કેમ વેચાય એ પ્રમાણેની ખેતીમાં જાઓ તો એ ખેતીની જરૂરિયાત નથી ઓછામાં ઓછું કામ કરીને વધારેમાં વધારે રૂપિયા કેમ મળે એ એક્ચ્યુઅલ ઓલરેડી કરી ચૂક્યા છે એ જે કરી ચૂક્યા છે આપણે એમને પણ ન માનીએ તો એમના ફાર્મર જે અત્યારે કરી રહ્યા છે એની સાથે એકવાર ટચ બનાવી લઈએ ને તો આપણે પોતાને ખ્યાલમાં આવી જાય કે હા આ રિયાલિટી છે હું આ તમને ગાઈડલાઈન કંઈ પણ આપું તો હું છઉં ત્યાં સુધી તમે અલગ રીતે વર્તો પણ હવે મારા તરફથી કોકનો ફોન આવ્યો કે ભાઈ ફલાણાભાઈ કહી ગયા હતા તો તમે એ કરો છો અને એમાંથી કંઈ તમને મળે છે અને એ બોલે છે એ પ્રમાણે છે તો હવે તમને ફોન આવ્યો તો તમે મારા પ્રમાણે નહીં બોલો તમારા એક્ચ્યુઅલ ખેતરની જે હાલત હશે તમે એ જ જજમેન્ટ આપશો એ જજમેન્ટ કિસાન પાઠશાળા ચેનલ ઉપર દરેક ફાર્મર પાસે વિડીયો બને છે અને ફાર્મર કહે છે કે મારી આ કર્યું છે ને આવી આવી રીતે કરવાથી આટલા કિલો વધ્યું છે પ્રોડક્શન મળે છે આટલો ભાવ મળે છે આ કરવાથી બરોબર આવી રીતે કરવાથી આ પદ્ધતિથી આ સિસ્ટમ દે અને પદ્ધતિ એક્ચ્યુઅલમાં તો એવી છે કે રોજ રોજ જઈ અને જે વર્કિંગ કરીએ છીએ લેબરિયસ જોબ કરીએ છીએ એમાંથી ફ્રી થવાનું છે બરોબર રાઈટ મેઈન ઉદ્દેશ્ય બીજો કંઈ જ નથી કાલનો વિડીયો વાયરલ થાય એટલે તમે જોજો આખું જોશો ચેપ્ટર જ એ આપેલું છે કે આપણે ખોટા મથા કરી છે મથવાની જરૂરિયાત ઓછી છે ઓછું મથશું ને તો જે ઝાડવાને મથવું છે જે બેક્ટેરિયાને મથવું છે જે નીચે સૂક્ષ્મ જીવો બને છે એને જે મથવું છે કામ થઈ જશે આપણે 5 પેઢીથી ખેતી કરતા હશો આપણે બહુ જાજુનો છે 5 પેઢીથી આપણે એમ કહીએ છીએ કે નિંદામણ જે થાય ઘાસ થાય છે એનો બિયારો એટલે કે ફૂલ એમાં આવે એ પેલા આપણે કાપી નાખી અને સળગાવી દઈએ તો ખેતરની બહાર મૂકી દઈએ પણ શું નિંદામણ વયું ગયું 5 પેઢીમાં નથી ગયું છે તો આપણે કઈ બાજુ જવાય એને કાઢવા બાજુ જવાય કે એનો ઉપયોગ કેવી રીતે કરવો કે બીજી વાર નિંદામણ ન થાય એ બાજુ જવાય બરોબર પણ જનરલ આપણે શું કરીએ છીએ દવાઓ છાંટી દેને પૂરું કરી દઈએ કાંઈ એની પહેલાં વાઢી જશે કાઢી લઈએ જનરલી કરવાથી કાંઈ નથી થતું તમે જ્યાં છાંયો દઈ દો ને આપણે સિસ્ટમ સમજવાની છે પ્રકૃતિની પ્રકૃતિની સિસ્ટમ છે હવા પાણી અને પ્રકાશ આ હોય ને તો જમીનમાં જે પડ્યું છે એ ઓટોમેટિક જમીન બહાર કાઢશે બિયારણ ઉગાડવાની જતા જમીન પાસે છે એ બહાર કાઢે છે એ બહાર કાઢે છે એટલે દરેક અલગ અલગ જગ્યાએ અલગ અલગ પ્રકારના ઘાસ થાય છે તમે દરેક ઘાસને તમે
ટ્રાયલ કરજો દરેક ઘાસને કાપી અને જ્યાં આપણે એમનો માછા દંતર નાખી છી નીચે છાયું આવી જાય છે અહીંયા ઘાસ થતું નથી રિપીટ નહીં આવ્યો તો જો ઘાસ અહીંયા નથી થતું તો એક્ચ્યુઅલ આપણે ખેતર ચોખ્ખા રાખવા જોઈએ કે ખેતરમાં તડકો ન પડે એ કરવું જોઈએ આપણે કરીએ છીએ શું ઓટોમેટિક ની સિસ્ટમ શું છે ને એ આપણે સમજવાની છે આજથી 50-60 કે 70 વર્ષ પહેલા પણ ખેતી ઇઝીલી થતી બહુ જાજુ કરવું નતું પડતું આજ બહુ જાજુ કરવું એટલે પડે છે કારણ કે આપણે સમજાવવા વાળા શીખવા વાળા બહુ જાજી પદ્ધતિમાં આવી ગયા પેલા બળદથી ખેતી થઈ જતી આજની તારીખમાં 10 HP 15 HP 25 HP 35 HP 45 HP હવે 65 HP સુધી આપણે આવી ગયા છે કારણ શું એનું જમીન બગાડી છે સુધારતા નથી પણ થાય કેવું હોય તમે 1.5 બેગ કે 2 બેગ જે છે DAP લઈ લેવા એટલે તમે લઈ લેવા એટલે મારો જીવ રહેતો નથી તમે 1.5 લઈ આવો તો પછી તમને જાજી ખેતી આવડે મને ઓછી આવડે તમે કો 2 બેગ લઈયો ને પૈસા તમારી પાસે વઈડા તમે સૂજનાથી ખેતી કરો છો અને મારે વળાન દઈ દેવી છે ભાગ્યને ભાઈ તું નાખી દેજે ને આમ કરતા કરતા જે છે ને મલ્ટીપ્લિકેશનમાં ખર્ચા વધતા જાય છે એટલે ઘર પરિવારની ખેતી થઈ જતી ઢોરા રાખતા ખાતર ઘરના રહેતા અત્યારે બધું બહારથી લઈ આવવાનું મગફળી પોતે ઉગાડીએ છીએ પણ જયારે વાવું હોય તો એ બિયારણ તો આપણી સિસ્ટમ ને આપણે સમજી નહીં લઈએ ભેગા થઈને ખેતી કરવાનો મિનિંગ એવો નથી થતો કે બધાનું એક ગ્રુપ કરી નાખો ને કામ કરો સિસ્ટમેટિક કામ કરીએ તો ઇઝીલી થઈ શકે એમ છે કિસાન પાઠશાલા ચેનલ ઉપર જ 999 નંબરનો વિડીયો છે 70-30 ફાર્મિંગ 70-30 ખેતી ખાલી એટલું જ કહેવા માંગે છે એની અંદરમાં 999 નંબરનો વિડીયો છે મીડિયાના ક્રમ આવી પાસે નંબર આવી પાસે લખવાનો 999 નંબરનો વિડીયો એમાં ખાલી એટલું જ કહે છે કે 70% ખેતરની અંદરમાં એકવાર જે કરવાનું હતું એ કરી અને એને છોડી દી હવે 30% પણ તમારો જીવ નથી રહેતો એટલે ફરજિયાત તમે ચાલવાની જગ્યામાં 30% એવી રાખો જેમાં તમારે નાનું મોટું કંઈ પણ કામ કરવું છે એ કરો બાકી 70% તમારે નથી કંઈ કરવાનું કુદરતની જે જંગલની સિસ્ટમ છે ત્યાં ઓટોમેટિક ઊભી કરો પહેલું બીજું વર્ષ લાગશે ત્રીજા વર્ષથી એ સિસ્ટમ ઓટોમેટિક રચનામાં આવી જશે જે અત્યારે આપણે કોસ્ટિંગની ગણતરી કરીને એનાથી પણ નીચેના કોસ્ટિંગમાં ખેડૂતો કામ કરી રહ્યા છે અને થાય છે પણ શું થાય થોડુંક હાઈટેક આપણે બનતા જઈએ છીએ આમ નો થાય ઓલી રીતે નો થાય અને અમુક જે કહેવા જાય તો આજ કુકને એમ કે ખેતી કરેલી છે યુરિયા DAP વગર તો સામે વાળા એમ જ કહી દે ભાઈ ખેતી નો થાય એવા વાસ્તવિકતા છે આપણે એક્સેપ્ટ કરી લીધેલું છે પેલા ઘરે તાવ આવતો ને તો આપણે 3-4 દિવસ વેઇટ કરતા એ તો નોર્મલ છે 3-4 દિવસ તાવ રહીએ શરદી થતી તો 2-3 દિવસ શરદી થાય એમાં કઈ વાંધો નથી આજ પાણી પીધા પછી જો ગળામાં સેજે તકલીફ આવે ને તો તરત આપણે જે છે દવા તરત લઈ લઈએ છીએ એક્ચ્યુઅલી બોડી પોતે રિએક્ટ કરે છે શરીરમાં કંઈક એવું ઘટના બની કે જે તકલીફ કરાવે છે તો શરીર એને કેવી રીતે નિષ્ક્રિય કરે શરીર પોતે હીટ આપે ગરમ થાય અને ગરમ થઈ અને ઓટોમેટિક શરીર જે છે એ જે તત્વ બનેલું છે એને બાળી નાખે છે અને આપણે પાછો રિલેક્સ જે હતા એની મૂળમાં લઈ આવે છે આપણે શું કરી વળું ગરમ છે જે ટેમ્પરેચર સાહેબ તરત દવા નાખી અંદર ઠંડા કરી ભાઈ ગરમની જરૂર નથી એટલે ઓલું જે મરવાનું હતું એ મરશે નહીં એ સાઈડમાં પડ્યું રહી છે એ થતા થતા આ તમે ડાયાબિટીસ કયો BP કયો ફરાળી નીકળી કેન્સર કયો બધા અસર જે છે એ વધતી જાય છે જમીનમાં એ જ કરી છે જમીનમાં એ એની સાયકલ એની રીતે બધું કમ્પ્લીટ કરે છે ત્યાં આપણે જઈને જે છે રોટાવેટર હટાવી દઈએ ખુલ્લું કરો તડકાને કંઈ આવો ભાઈ નીચે હોમ બેક્ટેરિયા નાખીએ હોટલમાં બેક્ટેરિયા ભરી નાખીએ બેક્ટેરિયા નાખીએ અને પછી બધું જે છે સાઈડમાં કરી કે હવે તડકો પડો આમ એટલે બેક્ટેરિયા જેવી નાખેલા એને મારો કારણ કે આવતા વર્ષે ફરીવાર બોટલ લેવી છે આખી સાયકલ છે સાયકલને આપણે એની રીતે ચાલવા દઈએ તો બધું ઇઝી છે પણ થાય છે કેવું દેખા દેખી જે સિસ્ટમ આવી ગઈ છે એ સિસ્ટમમાં આપણે ચાલીએ તમે 999 નંબરનો વિડીયો જોશો તો તમને ખ્યાલમાં આવી જશે હાઉ ઇઝી સરળતાથી ખેતી કેમ થઈ છે હવે કાંઈ પ્રશ્ન પણ
અને અમે અત્યારે બે દિવસ દરમિયાન જે અહીંયા મિટિંગ લીધી છે તો તમે જો એકચ્યુઅલ જોશો કે કલાકનો વિડીયો કે બે બે કલાકના વિડીયો, એમાં ક્યાંય માત્ર કેળાની વાત નથી, એમાં ક્યાંય માત્ર વાંસની વાત નથી, એકચ્યુઅલ ખેતી પદ્ધતિની વાત છે. તમે સોયાબીન કરતા હોય તો એ લાગુ પડે છે, બટેકા કરતા હોય તો એ લાગુ પડે છે, પપૈયા કરતા હોય તો એ લાગુ પડે છે. જે એકચ્યુઅલ ખાતર આપો છો કે કઈ સપ્લિમેન્ટરી આપો છો તો એ જે આપો છો એ કેટલા ગ્રામ લાગે છે એની જગ્યાએ થોડુંક દેશી પદ્ધતિથી આપો તો એનું રિઝલ્ટ કેમ સારું મળે છે એની જ ચર્ચા. એટલે ટાઈમ પૂરો પેલા ઝાઝો લાગે છે. બાકી તો કેળા 5 લીટીનો કાર્યક્રમ છે, 20 વર્ષથી જે કરે છે એને આખી કથા કહેવાની જરૂર નથી. 5 લીટી કહીએ તો પૂરું થઈ જાય, 5 લીટીમાં પતી જાય છે કે છે. પણ એકચ્યુઅલ અહીંયાની પોતાની લોકાલિટીની જે નીડ છે, જે તમે તકલીફો સહન કરીને આગળ ચાલી રહ્યા છો, એમાં શું ફેરબદલી કરીએ તો આપણને ઇઝી રિઝલ્ટ મળી શકે. મેઇન બે જ વસ્તુ છે, ખીચામાંથી પૈસા ઓછા ખર્ચ થવા જોઈએ અને ખીચામાં પૈસા જે આવે છે વધારે આવવા જોઈએ. આ બેનો રેશિયો મેન્ટેન થઈ જાય તો આપણું કામ પૂરું થઈ જાય. પછી ખેતી એ હોય કે ખેતી બી હોય, એનાથી ફેર નથી. કિલો 20-20 પૈસાનો ખર્ચો આવે, 20-20 પૈસા આપણે તે દિવસ કે થામો પર આપણે કેલ્ક્યુલેશન કરીએ.